નાકમાં નસકોરા બોલતા હોય તો શું કરવું જોઈએ? ચાલો જાણીએ. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. રાત્રે સૂતા પહેલા હુંફાળા ઘીના 2 કે 3 ટીપા નાકમાં 7 થી 10 દિવસ સુધી નાખો, જેથી તે નાકનો માર્ગ ખુલ્લો બનાવશે અને નસકોરાની તકલીફમાંથી રાહત મળશે. આ સિવાય રોજ રાતે સૂતા પહેલા નવશેકા પાણીમાં ઇલાયચી પાવડર, ઇલાયચી કે તજ પાવડર રાખીને પીવાથી નસકોરાની સમસ્યામાં રાહત મળશે. તો મિત્રો, તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલીમાં જેને પણ નસકોરા બોલતા હોય તેને આ વિડીયો જરૂરથી શેર કરો.